નમસ્કાર મિત્રો, આજે મળવાના છે એક નવા ટોપિક સાથે, એક નવા વિષય સાથે, જેમનું નામ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. મિત્રો, ભારતના એક એવા નેતા કે જેને આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં. કદાચ એમ કહેવું હોય તો કહેવાય, આજે આપણે જુનાગઢ જવું હોય તો કદાચ આજે આપણે વિઝા લેવા પડતા હોત. તો મિત્રો, પહેલા સરદાર વલ્લભભાઈ પટેલના પરિવારની ઇન્ફોર્મેશન મેળવશું, ત્યારબાદ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઇન્ફોર્મેશન મેળવશું. તો મિત્રો, નામ વલ્લભભાઈ પટેલ, કે જેમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું, જેમને લોખંડી પુરુષ કહેવામાં આવતા હતા. પિતાનું નામ ઝવેરભાઈ, માતાનું નામ લાડબા અને પત્નીનું નામ ઝવેરભાઈ. પુત્રનું નામ ડાહ્યાભાઈ અને પુત્રીનું નામ મણિબહેન અને બહેનનું નામ ડાહ્યાબહેન. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875 નડિયાદમાં થયો હતો. મિત્રો, જન્મ નડિયાદમાં થયો હતો, પરંતુ તેમનું મૂળ વતન કરમચંદ, જે આણંદ તાલુકામાં આવેલું છે. મૃત્યુ મુંબઈના બિરલા હાઉસમાં 15 ડિસેમ્બર 1950માં થયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા 1991માં. તો મિત્રો, આ હતી સરદાર વલ્લભભાઈ પટેલના પરિવારની ઇન્ફોર્મેશન. હવે મિત્રો, આપણે જાણીશું સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઇન્ફોર્મેશન. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઇન્ફોર્મેશન આ સંપૂર્ણ વિકિપીડિયામાંથી લેવામાં આવેલ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે સમ, સુગંધ, સુરક્ષા અને સૌના સહકારનો સમન્વય. મિત્રો, ટોટલ ઊંચાઈ 240 મીટર છે અને મૂર્તિની ઊંચાઈ 182 મીટર છે અને ફૂટમાં પૂછવામાં આવે તો 597 ફૂટ. ખાતમુહૂર્ત 31 ઓક્ટોબર 2013 ના રોજ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. આધારશિલા આનંદીબેન પટેલે તેમની આધારશિલા રાખી હતી, જેઓ ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી છે, જેઓ હાલમાં મધ્યપ્રદેશના ગવર્નર તરીકે સેવા બજાવી રહ્યા છે. પ્રોજેક્ટ L&T નામની કંપનીને આ પ્રોજેક્ટ સંપૂર્ણ સોંપવામાં આવ્યો હતો. L&T નું ફૂલ ફોર્મ લાર્સન એન્ડ ટ્યુબ્રો છે. ટ્રસ્ટ આ મૂર્તિનું નિર્માણ થઈ રહ્યું હતું, એક ટ્રસ્ટની નીચે થઈ રહ્યું હતું, જેમનું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટ. મિત્રો, ત્યારબાદ નિર્માણમાં કેટલા એન્જિનિયર હતા, કેટલા કારીગરો હતા, કેટલા લોખંડનો ઉપયોગ થયો, કેટલા સિમેન્ટનો ઉપયોગ થયો, તો મિત્રો 250 એન્જિનિયરો કામ કરતા હતા અને 3700 કામદારો હતા અને 90,000 ટન સિમેન્ટનો ઉપયોગ થયો અને 25,000 ટન લોખંડનો ઉપયોગ થયો અને 1,850 ટન બ્રોન્ઝનો ઉપયોગ થયો. પ્રવાસીઓ પ્રતિદિન મિત્રો 15,000 લોકો ત્યાં ફરવા માટે આવશે અને વર્ષે 25 લાખ લોકો ફરવા માટે આવશે. 500 ફૂટની ઊંચાઈ એટલે મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલની આખી મૂર્તિ છે, તેની અંદર જ્યાં છાતીનો ભાગ છે ત્યાં 500 ફૂટની ઊંચાઈ એક હોલ બનાવવામાં આવ્યો છે અને ત્યાં એક સાથે 200 જણા લોકો ઊભા રહી શકશે અને ત્યાંથી સરદાર સરોવર ડેમ, વિંધ્યાચલ પર્વતમાળા અને ગરુડેશ્વર જળાશય, આ 3 વસ્તુઓ ત્યાંથી જોઈ શકશે. મિત્રો, તેના આસપાસના વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારનો પણ વિકાસ થશે અને આધુનિક સુવિધાઓ વિકસાવવામાં આવશે, જેવી કે એક્સપ્રેસ વે, રેલવે પ્રણાલી અને હેલિપેડ સાથે પણ જોડવામાં આવશે, જેથી વિદેશના લોકોને પણ લાભ મળી શકે. મિત્રો, એક મ્યુઝિયમ પણ બનાવવામાં આવ્યું છે, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલના 40,000 દસ્તાવેજો અને 2,000 ફોટો રાખવામાં આવ્યા છે. મિત્રો, હવે જોઈશું આપણે વિશ્વના સ્ટેચ્યુ, જેમાં 182 મીટરે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે ગુજરાતમાં આવેલું છે. 153 મીટર સ્પ્રિંગ ટેમ્પલ બુદ્ધા, જે ચીનમાં આવેલું છે. ત્યારબાદ 120 મીટર ઉશિકુ દિબુક્સુ, જે જાપાનમાં આવેલું છે. 93 મીટર સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, જે યુએસમાં આવેલું છે. સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કરતા સ્ટેચ્યુ ઓફ યુનિટી 2 ગણું મોટું છે. ત્યારબાદ 85 મીટર મધરલેન્ડ સ્કોલ, જે રશિયામાં આવેલું છે. 38 મીટર ક્રાઇસ્ટ ધ રિડીમર, ક્રાઇસ્ટ ધ રિડીમર કરતા સ્ટેચ્યુ ઓફ યુનિટી 5 ગણું મોટું છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણપણે સરદાર વલ્લભભાઈ પટેલ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની